નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય રસાયણ વિજ્ઞાન પ્રકરણ નંબર 4 આજના વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે 4.5 ટોપિકનો અભ્યાસ કરવાનો છે। સંયોજકતા બંધનવાદ, વેલેન્સ બોન્ડ થિયરી, વીબી તરીકે પણ ઓળખાય છે। વીબી, વેલેન્સ બોન્ડ થિયરી, વીબી તરીકે પણ ઓળખાય છે। સંયોજકતા બંધનવાદ સૌપ્રથમ 1927 માં હિટલર અને લંડને આપ્યો। સંયોજકતા બંધનવાદ, સંયોજકતા એટલે કે જ્યારે બે પરમાણુ એકબીજા સાથે સંયોજાય છે ત્યારે કઈ રીતે સંયોજાય અને અણુની રચના કરે એને સંયોજકતા બંધનવાદ કહેવાય। સૌપ્રથમ હિટલર અને લંડને આપ્યો હતો। એની વિસ્તૃત સમજૂતી પાઉલિંગ અને અન્ય વૈજ્ઞાનિકે કરેલો હતો। વિસ્તૃત અભ્યાસ પાઉલિંગ અને અન્ય વૈજ્ઞાનિકે કરેલો હતો। દાખલા તરીકે H2 અણુ, આપણે હાઇડ્રોજન અણુ બનાવવો છે તો સંયોજકતા બંધનવાદ અનુસાર H2 અણુની રચના કઈ રીતે? ધારો કે હાઇડ્રોજનના બે પરમાણુ છે। આ એક હાઇડ્રોજનનો પરમાણુ, આ હાઇડ્રોજનનું કેન્દ્ર, આ હાઇડ્રોજનનો એક પરમાણુ છે, એના કેન્દ્રને કહો Na, કેન્દ્ર પ્લસ ચાર્જ હોય। આ બીજો હાઇડ્રોજનનો પરમાણુ, એને B કહો, એના કેન્દ્રમાં પ્લસ ચાર્જ હોય તો એને શું કહો? Np। શું કહો? Np। હાઇડ્રોજન પરમાણુ A છે અને હાઇડ્રોજન પરમાણુ છે। A હાઇડ્રોજન પરમાણુ, B હાઇડ્રોજન પરમાણુ, એના પરમાણુના કેન્દ્રને Na અને B ના પરમાણુના કેન્દ્રને Nb કહો। આના ઇલેક્ટ્રોનને હું Ea કહું અને આના ઇલેક્ટ્રોનને હું Eb કહું। ત્યારે જ્યારે બે હાઇડ્રોજન પરમાણુ એકબીજાથી દૂર હોય, આપણે H2 અણુ બનાવવો છે તો એનું સંમિશ્રણ કરવું જોઈએ। H2 અણુ ક્યારે બને? બે હાઇડ્રોજન ભેગા થાય તો આ બે હાઇડ્રોજન પરમાણુ જ્યારે એકબીજાથી દૂર હોય ત્યારે કોઈ પારસ્પરિક આંતરક્રિયા હોતી નથી। બે હાઇડ્રોજન પરમાણુ એકબીજાથી દૂર હોય ત્યારે કોઈ પણ પ્રકારની પારસ્પરિક આંતરક્રિયા હોતી નથી, એટલે કે કોઈ આકર્ષણ કે અપાકર્ષણ હોતું નથી। પરંતુ જ્યારે બે પરમાણુને એકબીજાની નજીક લઈ આવવામાં આવે ત્યારે આકર્ષણ અને અપાકર્ષણ બંને ઉદ્ભવે છે। જ્યારે હાઇડ્રોજનના બે પરમાણુને એકબીજાની નજીક લઈ આવવામાં આવે ત્યારે આકર્ષણ અને અપાકર્ષણ બંને ક્રિયા ઉદ્ભવે છે। તો કોની વચ્ચે આકર્ષણ થાય છે અને કોની વચ્ચે અપાકર્ષણ થાય છે? તો પહેલા આકર્ષણની ક્રિયાની વાત કરીએ તો આ હાઇડ્રોજન પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે શું થાય? આકર્ષણ। પોતાનું જ કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ થાય એટલે કે અહીંયા પ્લસ ચાર્જ છે, ઇલેક્ટ્રોન ને માઈનસ ચાર્જ છે। બીજો પરમાણુ પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે શું થાય? આકર્ષણ, કારણ કે આ પ્લસ વીજભાર છે, આ માઈનસ વીજભાર છે। પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ થાય। બીજું આકર્ષણ ક્યાં થાય? પોતાનું કેન્દ્ર અને બીજાના ઇલેક્ટ્રોન વચ્ચે। જો આ કેન્દ્ર અને ઇલેક્ટ્રોન, આની વચ્ચે પણ આકર્ષણ થાય। આ પોતાનું કેન્દ્ર અને આ બીજાના ઇલેક્ટ્રોન એની વચ્ચે પણ શું થાય? આકર્ષણ। તો જ્યારે બે પરમાણુ દૂર હોય ત્યારે આકર્ષણ અપાકર્ષણ હોતું નથી, પણ જ્યારે બે પરમાણુને એકબીજાની નજીક લઈ આવો ત્યારે શું થાય છે? આકર્ષણ થાય છે, અપાકર્ષણ થાય છે। આકર્ષણ કોની વચ્ચે થાય? પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન। અપાકર્ષણ આકર્ષણ બીજું, પોતાનું કેન્દ્ર અન્ય ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અન્ય ઇલેક્ટ્રોન, અને અપાકર્ષણ પણ થાય છે। બંને કેન્દ્ર વચ્ચે પ્લસ ચાર્જ છે તો તેની વચ્ચે શું થાય? અપાકર્ષણ। આ ઇલેક્ટ્રોન એની વચ્ચે શું થાય? અપાકર્ષણ। બરોબર? તો અપાકર્ષણ બળ અહીંયા એવું કીધું, ડોટ ડોટ લાઈન છે ને, આ આકૃતિની અંદર ડોટ ડોટ લાઈન છે ને એ જૂના બળો છે। જૂના બળો એટલે જ્યારે બે પરમાણુ એકબીજાથી દૂર હોય ત્યારે આકર્ષણ હોય। કયું આકર્ષણ હોય? આકર્ષણ બળની વાત કરે છે। આ બંને પરમાણુ એકબીજાથી દૂર હોય તો એને અને એને આકર્ષણ હોય, દૂર હોય તો એને અને એને આકર્ષણ હોય તો આ A છે અને આ E, આ ડોટ ડોટ વાળી લાઈન છે એ ધારો કે હાઇડ્રોજનનો પરમાણુ છે તો પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ હોય, આ આકર્ષણ હતું એ જૂનું આકર્ષણ હતું। આ દૂર હોય ત્યારે એ પોતાના કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ હોય એ આકર્ષણ જૂનું હતું, પણ આપણે અણુ બનાવવો છે તો કંઈક નવું આકર્ષણની જરૂર પડશે તો આ જૂનું આકર્ષણને ડોટ દ્વારા દર્શાવીએ। પોતાનું કેન્દ્ર અને E એટલે પોતાના ઇલેક્ટ્રોન, Hp
અને EB એટલે પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન આ જૂનું આકર્ષણ છે. હવે નજીક લઈ આવું ત્યારે નવું આકર્ષણ આવે કે પોતાના કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન, પોતાના કેન્દ્ર અને સામેના, તો ઈ આકર્ષણ અને નવું આકર્ષણ થયું. પોતાનું કેન્દ્ર અને EA ના, પોતાનું કેન્દ્ર અને EB ના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અને EA ના ઇલેક્ટ્રોન, એની વચ્ચે શું થાય? આકર્ષણ થાય. એ નવું આકર્ષણ થયું. આ પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન, તો આ બંને વચ્ચે અપાકર્ષણ થાય. ત્યારે પણ પ્રાયોગિક રીતે સાબિત થયું છે કે આકર્ષણ ને અપાકર્ષણ હોય ત્યારે અપાકર્ષણ બળો કરતા આકર્ષણ બળો વધારે મજબૂત હોય. અપાકર્ષણ બળ કરતા એટલે ઇલેક્ટ્રોન ને કેન્દ્ર વચ્ચે જે અપાકર્ષણ થાય છે એના કરતા આનું કેન્દ્ર આના ઇલેક્ટ્રોનને ખેંચે છે, આનું કેન્દ્ર આના ઇલેક્ટ્રોનને ખેંચે છે, અને એવી રીતે ગોઠવણી કરશે કે બંને પરમાણુ વચ્ચે સંતુલિત અંતર રાખે, જેથી કરીને આકર્ષણ અને અપાકર્ષણ મૂલ્ય સંતુલિત થાય. એટલે આવી રીતે ગોઠવણી થાય. બંને પરમાણુના કેન્દ્ર વચ્ચે સરખું અંતર રાખીને ઇલેક્ટ્રોનની ગોઠવણી થશે ને તો આકર્ષણ અને અપાકર્ષણ સંતુલિત થશે અને H2 અણુની રચના પ્રાપ્ત કરશે. હવે અપાકર્ષણ બળની વાત કરીએ. આ બે પરમાણુ એકબીજાની નજીક લઈ આવું તો શું થાય? આ બંને ઇલેક્ટ્રોન વચ્ચે શું થાય? આ બંને ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય. અપાકર્ષણ થાય તો આ કેન્દ્ર આને કોઈ A છે તો એના ઇલેક્ટ્રોન દૂર વહી જશે. ઇલેક્ટ્રોન E તો EA. બીજો આવ્યો છે કેન્દ્ર HB તો એના ઇલેક્ટ્રોન દૂર વહી જાય. EB એના ઇલેક્ટ્રોન અહીંયા જો સામે હોય તો એને નજીક લઈ તો અપાકર્ષણ થાય. અપાકર્ષણને કારણે અહીંયા હોય ઇલેક્ટ્રોન તો અપાકર્ષણને કારણે આ રીતે લઈ જાય. પોતાનું કેન્દ્ર પોતાના ઇલેક્ટ્રોન તો નજીક હતા તો અપાકર્ષણ બળ થાય. આ બંનેના ઇલેક્ટ્રોન જો આ રીતે હોય નજીક લઈ આવું તો બંને કેન્દ્ર વચ્ચે અપાકર્ષણ થાય. કેન્દ્ર તો દૂર જશે પણ ઇલેક્ટ્રોન દૂર જશે તો સામે ઇલેક્ટ્રોન તો એની વચ્ચે અપાકર્ષણ થાય. એની વચ્ચે અપાકર્ષણ થાય તો આ ઇલેક્ટ્રોન આ રીતે જશે એટલે અપાકર્ષણ કેવું થઈ જાય? ઓછું. આ રીતે ઇલેક્ટ્રોન લઈ જાય તો ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર વધી ગયું તો અપાકર્ષણ કેવું છે? ઓછું. તો આ અપાકર્ષણ છે અને આ આકર્ષણ છે. હવે જો આગળ હાઇડ્રોજનના બે પરમાણુ છે A અને B. આ A પરમાણુ અને આ B પરમાણુ જેમના કેન્દ્રો Na અને Nb છે. આના કેન્દ્રનું Na તો અને આના કેન્દ્રનું Nb તો. આગળ તેમાં રહેલા ઇલેક્ટ્રોન અનુક્રમે Ea અને Eb છે. આના ઇલેક્ટ્રોનને Ea તો અને આના ઇલેક્ટ્રોનને Eb તો. આગળ જ્યારે આ બે પરમાણુ એકબીજાથી ખૂબ જ દૂર હોય તે કોઈ પારસ્પરિક આંતરક્રિયા થશે. જ્યારે તેમની વચ્ચે પારસ્પરિક આંતરક્રિયા થશે નહીં, પરંતુ જ્યારે બંને પરમાણુ એકબીજાની નજીક આવે છે ત્યારે તેમ નવા આકર્ષણ અને અપાકર્ષણ બળ બે બાબતો જોવા મળે છે. નવા આકર્ષણ, જૂનું આકર્ષણ આ હતું, નવું આકર્ષણ આ થઈ જશે. જૂનું આકર્ષણ આ હતું, નવું આકર્ષણ આ થઈ જશે. આ જૂનું આકર્ષણ પોતાનું કેન્દ્ર પોતાના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર પોતાના ઇલેક્ટ્રોન. હવે નવું આકર્ષણ પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન વચ્ચે બે કારણે ઉદ્ભવે છે. એક આકર્ષણ બળ પરમાણુનું કેન્દ્ર અને પોતાના જ ઇલેક્ટ્રોન, પરમાણુનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વિરોધ વિભાગ આકર્ષણ ઉદ્ભવે છે. જેમાં A ને E અને બીજું NB અને EB વચ્ચે શું થાય? આકર્ષણ. આગળ એક પરમાણુનું કેન્દ્ર અને બીજા પરમાણુના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ ઉદ્ભવે છે. એક પરમાણુનું કેન્દ્ર એટલે Na અને બીજા પરમાણુના ઇલેક્ટ્રોન. એક પરમાણુનું કેન્દ્ર અને બીજા પરમાણુના ઇલેક્ટ્રોન. એક પરમાણુનું કેન્દ્ર અને બીજા પરમાણુના ઇલેક્ટ્રોન એની વચ્ચે શું થાય? આકર્ષણ. આગળ અપાકર્ષણ બળ બંને પરમાણુના ઇલેક્ટ્રોન વચ્ચે. આ બંને પરમાણુના ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય. અહીં સામસામે હોય તો અપાકર્ષણ થાય. તો કોની વચ્ચે? Ea EB વચ્ચે અપાકર્ષણ. આગળ બંને પરમાણુના કેન્દ્ર વચ્ચે ઉદ્ભવતું અપાકર્ષણ A છે અને HB વચ્ચે અપાકર્ષણ થાય. આ પ્લસ અપાકર્ષણ થાય. તો પ્રાયોગિક રીતે સાબિત થયું છે કે અપાકર્ષણની માત્રા કરતા આકર્ષણની માત્રા ખૂબ જ વધારે હોય. અપાકર્ષણની માત્રા કરતા આકર્ષણ બળની માત્રા ખૂબ જ વધારે હોય અને આ ઇલેક્ટ્રોન એવી રીતે ગોઠવાશે બંને પરમાણુના કેન્દ્ર વચ્ચે સંતુલિત અંતર રહે. આગળ અધૂરો પ્રશ્ન છે. જ્યારે બે હાઇડ્રોજન પરમાણુ એકબીજાથી દૂર હોય ત્યારે કોઈની એકે પણ આકર્ષક આંતરક્રિયા હોતી નથી. એટલે એવું શું કહ્યું? તો આંતર અલગીકરણ એટલે કે જ્યારે દૂર છે ત્યારે કોઈ આકર્ષક આંતરક્રિયા નથી. પણ જ્યારે બે પરમાણુ એકબીજાની નજીક આવે, આ બે નજીક આવ્યા ત્યારે આકર્ષણ અને અપાકર્ષણ બંને હોય. આ જૂનું આકર્ષણ અપાકર્ષણ છે. પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન, પોતાનું કેન્દ્ર અને પોતાના, આ જૂનું આકર્ષણ પોતાનું કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન છે.
પણ અહીંયા બે ભેગા આવ્યા છે, ભેગા થયા એટલે નવું આકર્ષણ ઉદ્ભવે. કયું ઉદ્ભવે? પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન. પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન. તો આનું કેન્દ્ર અને આના ઇલેક્ટ્રોન, આનું કેન્દ્ર અને આના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ ઉદ્ભવે. પણ અને ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ અને કેન્દ્ર વચ્ચે અપાકર્ષણ હોય, પરંતુ પ્રાયોગિક રીતે સાબિત થયું છે કે અપાકર્ષણના મૂલ્ય કરતા આકર્ષણના મૂલ્ય વધારે હોય. એટલે અથવા પેલા આકર્ષણના મૂલ્ય કરતા આ પેલું આકર્ષણ હતું એના કરતા પછીનું નવું આકર્ષણ કોની વચ્ચે થાય છે? આ પેલા પોતાનું આકર્ષણ હતું, પોતાના જ કેન્દ્ર અને પોતાના ઇલેક્ટ્રોન વચ્ચે, પણ એના કરતા પોતાના કેન્દ્ર અને બીજાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ વધારે થાય છે. એટલે બે પરમાણુ નજીક આવે. ત્યારે બે પરમાણુ નજીક આવ્યા ત્યારે તેની ઊર્જા ઘટતી જાય. ન્યૂનતમ સ્થિતિ ઊર્જા ઘટતી જાય. અને જ્યારે આ સમિશ્રણ થયું, ક્યારે સમિશ્રણ થાય? આકર્ષણ અને અપાકર્ષણના મૂલ્ય સંતુલિત થાય. આકર્ષણ અને અપાકર્ષણના મૂલ્ય સંતુલિત થાય ત્યારે H2 અણુની રચના. અને આકર્ષણ અને અપાકર્ષણના મૂલ્ય સંતુલિત ત્યારે થશે આ બંને ઇલેક્ટ્રોન છે એકબીજાના કેન્દ્ર વચ્ચે સરખું અંતર રાખીને ગોઠવણી થાય. તો ધારો કે આ બાજુ રાખે તો અહીંયા શું થશે? આકર્ષણ અપાકર્ષણમાં ફેરફાર થાય. આ બાજુ હોય તો આનું આકર્ષણ વધી જાય, આનું આકર્ષણ ઘટી જાય. આ બાજુ હોય તો આનું આકર્ષણ વધી જાય, આનું આકર્ષણ ઘટે. બરોબર? તો શું થાય? આ ઇલેક્ટ્રોનને એવી રીતે ગોઠવવા તમારે કે બંને કેન્દ્ર વચ્ચે સંતુલિત અંતર એટલે કે સરખું અંતર થાય. આ ઇલેક્ટ્રોન બંનેના કેન્દ્ર વચ્ચે સરખું અંતર રાખીને ગોઠવણી થશે ને ત્યારે H2 અણુની રચના પ્રાપ્ત થશે. અને ત્યારે બે પરમાણુના કેન્દ્ર વચ્ચેનું અંતર એને કહેવાય બંધ લંબાઈ. બંને પરમાણુના કેન્દ્ર વચ્ચેનું અંતર એને શું કહેવાય? બંધ લંબાઈ. અને એટલું યાદ રાખો, આ H2 અણુ હોય ને એમાંથી બે H બંધ તોડવો હોય ને તો ઊર્જા આપવી પડે. અને બંધ નિર્માણ થતો હોય, બે પરમાણુ નજીક આવીને બંધ નિર્માણ થતો હોય ને ત્યારે ઊર્જા છૂટી પડે. બંધ જ્યારે બે પરમાણુ નજીક આવે ત્યારે બંધની રચના થાય ત્યારે ઊર્જા શું થાય? છૂટી પડે. અને જેમ વધારે છૂટી પડે ઊર્જા, જેમ સ્થિતિ ઊર્જાનું મૂલ્ય ઓછું એટલે કે વધારે છૂટી પડે તે અણુની સ્થિરતા વધારે. બે પરમાણુ એકબીજાથી દૂર છે, જ્યારે એકબીજાની નજીક આવે છે ત્યારે સ્થિતિ ઉપર સ્થિતિ ઊર્જા વધે છે, નીચે સ્થિતિ ઊર્જા શું થતી જાય? ઘટતી જાય. અને ન્યૂનતમ સ્થિતિ ઊર્જા એ પહોંચે કેટલી છે? 435.8 ન્યૂનતમ સ્થિતિ ઊર્જા એ પહોંચે છે. ત્યારે આ ઇલેક્ટ્રોન છે બંનેના કેન્દ્રની વચ્ચે સરખું અંતર રાખીને ગોઠવણી થાય છે અને H2 અણુની રચના પ્રાપ્ત થઈ છે. અને આ છૂટી પડી ઊર્જા એને કહેવાય બંધ ઊર્જા. પાછા આ બંધને તોડવા માટે પાછી એટલી ઊર્જા આપો તો બંધ તૂટે. દાખલા તરીકે H2 અણુ છે, આ છૂટી પડેલી ઊર્જા છે અને વિયોજન કરવા માટે પાછી એટલી જ આપવી પડે. H2 અણુ 435.8 કિલોજૂલ પર ઊર્જા આપો ને ત્યારે H અને H પરમાણુ શું થઈ જાય? છૂટા પડી જાય. જો આમાં અને આમાં જોયું પ્રાયોગિક રીતે જણાવ્યું છે કે બે પરમાણુ એકબીજાની નજીક આવે છે. દૂર હોય ત્યારે કોઈ આકર્ષક આંતરક્રિયા હોતી નથી, પણ નજીક આવે ત્યારે નવા અપાકર્ષણ બળોની માત્રા કરતા વધી જાય. નવા આકર્ષણ બળ, નવું આકર્ષણ બળ કયું છે? આ નવું આકર્ષણ છે પોતાનું કેન્દ્ર અને સામેના ઇલેક્ટ્રોન. કે આકર્ષણ બળોની માત્રા એ અપાકર્ષણ બળોની માત્રા. અપાકર્ષણ કોની વચ્ચે હતું? કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ હતું, પણ આકર્ષણ બળની માત્રા વધી જાય છે. કોના કરતા? અપાકર્ષણ. આના વચ્ચે જેટલું અપાકર્ષણ હોય, આના વચ્ચે અપાકર્ષણ હોય, એના કરતા આ આકર્ષણ અને આકર્ષણ વધી જાય છે. એવું પ્રાયોગિક રીતે સાબિત થયું. અને સ્થિતિ ઊર્જા ઘટે છે. નજીક આવે એટલે સ્થિતિ ઊર્જા શું થતી જાય છે? ઘટતી જાય છે. અને છેવટે એવા તબક્કે પહોંચે બંને બળો એકબીજાને સંતુલિત કરે છે અને પ્રણાલી ન્યૂનતમ સ્થિતિ ઊર્જા પ્રાપ્ત કરે છે. અને જ્યારે એવા આકર્ષણ બળ વધારે છે, અપાકર્ષણ બળ કરતા આકર્ષણ બળ વધારે છે અને એવા તબક્કે સ્થિતિ ઊર્જા ઘટતી જાય. એવા તબક્કે પહોંચે ત્યારે આકર્ષણ અને અપાકર્ષણ બળ સંતુલિત થાય. સંતુલિત ક્યારે થશે? આ ઇલેક્ટ્રોન બંનેના કેન્દ્ર વચ્ચે સરખું અંતર રાખીને ગોઠવણી થાય ત્યારે. ધારો કે ઇલેક્ટ્રોન આ બાજુ હોય તો સંતુલિત થતા નથી, આ ઇલેક્ટ્રોન આ બાજુ કે આ બાજુ હોય તો સંતુલિત થતા નથી. બેની વચ્ચે સરખું અંતર રાખે ને, જો બેની વચ્ચે સરખું અંતર છે, આ અંતર અને આ અંતર સરખું, બંનેની વચ્ચે સરખું અંતર રાખીને ઇલેક્ટ્રોનની ગોઠવણી થાય ત્યારે ન્યૂનતમ ઓછામાં ઓછી સ્થિતિ ઊર્જા પ્રાપ્ત કરે છે. એ સ્થિતિ ઊર્જા હાઇડ્રોજન માટે કેટલી છે? 435.8 એટલી ઊર્જા છૂટી પડે.
આગળ આ તબક્કે બે હાઇડ્રોજન પરમાણુ એકબીજા સાથે બંધન પામે છે એટલે આ તત્વો છે એમાં બે હાઇડ્રોજન પરમાણુ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી શું થઈ ગયા જોડાઈ ગયા અને ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને શું કહેવાય ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનતા બંધને સહસંયોજક બંધ આ H2 બન્યો આ H પરમાણુ આ H પરમાણુ આ છૂટા છે H પરમાણુ આ તબક્કે બંને હાઇડ્રોજન પરમાણુ એકબીજા સાથે બંધન પામે છે અને સ્થાયી અણુની રચના પ્રાપ્ત કરે ધ્યાન રાખજો જેમ ઊર્જા ઘટતી રહે એમ સ્થિતિ ઊર્જા જેમ ઓછી એમ અણુની સ્થાયીતા વધારે જેની બંધ લંબાઈ કેટલી છે 74 પાઇકોમીટર એટલે આ કેન્દ્ર અને આ કેન્દ્ર વચ્ચેનું સંતુલિત અંતર એને શું કહેવાય બંધ લંબાઈ ત્રિજ્યા એનું અડધું થાય તો બંધ લંબાઈનું મૂલ્ય કેટલું થશે એટલે કે આ કેન્દ્ર અને આ કેન્દ્ર વચ્ચેનું અંતર એને શું કહેવાય બંધ લંબાઈ અને બંધ લંબાઈનું મૂલ્ય હાઇડ્રોજન માટે કેટલું છે 74 એટલું અંતર રાખીને ગોઠવણી થાય જ્યારે આકર્ષણ અને અપાકર્ષણ સંતુલિત થાય ત્યારે બંને હાઇડ્રોજન પરમાણુ વચ્ચે બંધ રચાય છે ત્યારે ઊર્જા છૂટી પડે છે ઊર્જા છૂટી પડે છે આ ઊર્જા છૂટી પડી છે તેથી H2 અણુ એ સ્વતંત્ર H પરમાણુ કરતા નીચી ઊર્જાવાળી વધુ સ્થાયી રચના હાઇડ્રોજન જ્યારે એકલો હતો ને ત્યારે એની સ્થિતિ ઊર્જા વધારે હતી અને H2 અણુ બન્યો ત્યારે એની સ્થિતિ ઊર્જા ઓછી હતી જેમ સ્થિતિ ઊર્જા માણસોમાં ઉલટું હોય જેમ વધારે માણસોમાં ઊર્જા આવે એમ કાંઈક ને કંઈક કાર્ય કર્યા રાખે અણુ સ્થિરતા ક્યારે પ્રાપ્ત કરે અણુ સ્થિરતા ત્યારે પ્રાપ્ત કરે પેલા પરમાણુ કરતા જો અણુની સ્થિતિ ઊર્જા ઓછી હોય ને તો પરમાણુ કરતા અણુ સ્થાયી હોય અને અણુ સ્થાયી હોય તો એનું અસ્તિત્વ છે તો પરમાણુ કરતા અણુની સ્થિતિ ઊર્જા વધારે હોય તો જો સ્થિતિ ઊર્જા વધારે હોય ને તો એ સ્થાયી ન રહી શકે એ સ્થાયી રહી શકતો નથી પાછું પરમાણુમાં ફેરવાઈ જાય પણ પરમાણુ કરતા અણુની સ્થિતિ ઊર્જા કેવી છે ઓછી એટલે અણુ સ્થિરતા પ્રાપ્ત કરે સ્થિતિ ઊર્જા અણુની ઓછી હોવી જોઈએ તો અણુની સ્થિરતા વધારે બંને H પરમાણુ કરતા બંધ રચાય છે ત્યારે ઊર્જા છૂટી પડે છે અને તેથી H2 અણુ એ સ્વતંત્ર H પરમાણુ કરતા નીચી ઊર્જા એટલે કે હાઇડ્રોજનની જેટલી ઊર્જા હાઇડ્રોજનની એટલી છે અને H2 ની એટલી છે તો હાઇડ્રોજન કરતા ઓછી છે તેથી સ્થિતિ ઊર્જા નીચી સ્થિતિ ઊર્જા છે અને સ્થિરતા કેવી છે વધારે જેમ સ્થિતિ ઊર્જા ઓછી એમ સ્થિરતા વધારે અને આ મુક્ત થયેલી ઊર્જાને બંધ એન્થાલ્પી કહેવાય છે આ જે છૂટી પડી ને બંધ બને છે ત્યારે છૂટી પડે છે ને બંધ એન્થાલ્પી કહેવાય તો આપણે બંધ એન્થાલ્પીની વ્યાખ્યા શું આપી છે બંધને તોડવા માટે આપવી પડતી ઊર્જા તો આ બંધને તોડવા માટે જેટલી છૂટી પડી ને એટલી જ આપો તો બે H પરમાણુ છૂટા પડી જાય અસ્તુ આભાર Remember we said that it's rare to find one kind of atom all on its own? True, it sometimes happens, and when it does, we call that stuff an element. Like the carbon in your pencil. But most atoms stick to other types of atoms somehow. They usually like sticking to their own kind too. This video shows how they can do that. We'll start with the oldest and simplest kind of atom, hydrogen, made of one positively charged proton and one negatively charged electron. The electron moves amazingly fast around the nucleus. Why then doesn't it whiz off into space? Well, what kind of force would the electron and proton feel towards each other? Attraction or repulsion? I hope you said attraction because they are oppositely charged. It's this force that bends them into moving in a circle around the proton. It's why atoms don't fall apart. Also, an atom is three-dimensional, which means that the electron really whizzes around in the shape of a sphere, not a flat circle. Atoms are more like marbles than coins. But here we will simplify the picture and show the electron in a circle and not moving. Now the main question we're asking is what happens when two hydrogen atoms come together? Let's bring another hydrogen atom onto the stage and see what happens. Will they bounce off each other and stay separate, or stick together?
Let's take a closer look at the electrons and protons. What happens when the electron from hydrogen atom 1 gets near the proton of hydrogen atom 2? Electron 1 and proton 2 don't care if they belong to different atoms. They will still be attracted. And here's the thing. The shell of atom 2 is not full. It can take up to 2 electrons. It has the space to allow the electron from atom 1 to visit it. The same deal happens between the electron from atom 2 and the proton from atom 1. This means that both electrons wrap themselves around both atoms, and they act as a kind of glue to hold them together. The two atoms become one molecule. Because the shells are partially empty, they can overlap and merge, and the shared electrons then spend more of their time between the two nuclei. Because the nuclei are both attracted to both electrons between them, the atoms stick together as a stable molecule. This joining caused by atoms sharing their electrons is called a covalent bond. Is there a shorthand way of writing a hydrogen molecule? Scientists sometimes write a covalent bond as a stick between the two atoms to show that they are joined. This way of writing is called a structural formula. They could show it even more simply as HH to show that the two hydrogen atoms move around in pairs. Even simpler, they could write it as H2, with the 2 standing for the number of hydrogen atoms joined by the bond. The 2 is written as a subscript, that is, a little 2, a bit below the hydrogen symbol. This way of writing a hydrogen molecule is called a molecular formula, or just formula. Now let's see if helium can bond with itself, like hydrogen can. Helium, atomic number 2, is made of 2 protons and 2 electrons. When we bring 2 helium atoms together, we find a big difference compared to hydrogen atoms. Can you tell what it is? The electrons from helium atom 1 can't get into the shell of helium atom 2. Why not? Because helium's electron shells are already full. That means that helium atoms can't share their electrons. Helium atom 2's electrons can't get into helium atom 1's shell either. And this has the effect that a bond cannot form between them. In fact, because their electron shells are full, they can't share electrons with any other types of atoms at all. Helium atoms are always on their own. We say that they're monatomic, meaning that they are always found as just one atom. This is also why helium is always written as just He. We could put a 1 in the formula, but scientists agree that we can leave the number out when there is just one atom, and it's not needed. Maybe we should feel sorry for helium, or maybe we should admire it because it doesn't need any other atoms. That's why it's called a noble gas.